ડાકોરના ગોટા બનાવવા માટે પહેલાં તો આપણે ડ્રાય મસાલો રેડી કરીશું, જેના માટે વલિયારી લીધેલી છે, મરી, તજ, લવિંગ અને ચક્રી ફૂલ ડ્રાય રોસ્ટ કરી લઈશું. હવે એને અધકચરું પીસી લઈશું. હવે આખા ધાણા લીધેલા છે, એને પણ આપણે ડ્રાય રોસ્ટ કરી લઈશું. એને આખા જ રાખવાના છે, એને પીસવાના નથી. હવે પ્રીમિક્સ રેડી કરી લઈશું આપણે, જેના માટે 250 ગ્રામ કકરો ચણાનો લોટ લીધેલો છે અને 100 ગ્રામ ચણાનો ઝીણો લોટ લીધેલો છે. મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે. લાલ મરચું પાવડર, હળદર, ખાંડ લીધેલી છે. ખાંડ ચડિયાતી લીધેલી છે, કેમ કે ડાકોરના ગોટા ગળચટા હોય છે. આખા ધાણા જે આપણે રેડી કર્યા હતા એ, અને જે આપણે તૈયાર કર્યો હતો મસાલો, એ બધો જ એડ કરેલો છે, કેમ કે ડાકોરના ગોટા તીખા હોય છે. મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ કરીને એને એક એરટાઇટ કન્ટેનરમાં અથવા તો ઝીપલોક બેગમાં આપણે એને ભરી લઈશું. 1 મહિનો સુધી બહાર બગડતું નથી અને ફ્રીજમાં 6 મહિના સુધી રાખી શકો છો. હવે જે આપણે પ્રીમિક્સ રેડી કર્યું હતું, એમાંથી આપણે ડાકોરના ગોટા રેડી કરીશું. મોણ માટે તેલ લીધેલું છે, સારી રીતે મોઈ લઈશું. લીલા મરચાં, કોથમીર, આદું, મિક્સ કરીને આખું ખીરું આપણે દૂધમાં રેડી કરીશું, કેમ કે ડાકોરના ગોટા દૂધમાં તૈયાર થાય છે. જો મેથીની સિઝન હોય તો આમાં મેથી પણ એડ કરી શકાય છે, એનો પણ ટેસ્ટ બહુ સરસ આવે છે. કન્સિસ્ટન્સી ચેક કરી લઈશું. બે ચમચી દૂધ એડ કરીશું. ખીરું રેડી થઈ ગયું છે. હવે ઢાંકીને 5 મિનિટ માટે રેસ્ટ આપીશું. 5 મિનિટ પછી આપણે ખીરામાં ગરમ તેલ એડ કરીશું. આપણે મોણ માટે તેલ લીધેલું ગરમ તેલ એડ કર્યું છે અને દૂધમાં આખું ખીરું રેડી કર્યું છે, એટલે સાજીના ફૂલ
નાખવાની કોઈ જરૂર નથી, એટલે આપણે સાજીના ફૂલ નથી નાખ્યા. સારી રીતે મિક્સ કરી લઈશું. થોડું દૂધ એડ કરીને ખીરાને કન્સિસ્ટન્સીમાં લાવીશું. હવે આપણે ગોટાને તળી લઈશું. ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખેલી છે. ગોટા નીચેથી વ્યવસ્થિત કૂક થઈ જાય, રેડિશ કલર આવી જાય પછી જ એને ટર્ન કરીશું. સરસ રીતે ગોટા આપણા તરાઈ ગયા છે. હવે આપણે તેલમાંથી ગોટાને બહાર કાઢી લઈશું. ગોટા બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ જાળીદાર થયા છે. તો તૈયાર છે ડાકોરના ગોટા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.